હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમને વોલનટ ચોકલેટ બનાવતા શીખવાડીશ. તો ચાલો તેની રેસીપી જોઈ લઈએ. વોલનટ ચોકલેટ બાર બનાવવા માટે અહીં મેં પ્રાઇમ ક્વોલિટીના વોલનટ લીધા છે. જો તમે પણ આ અખરોટના મદદથી ચોકલેટ બાર બનાવવા માંગતા હોય તો તેની લિંક અહીં વિડીયોમાં છે. તેમાંથી ક્લિક કરીને તમે મંગાવી શકો છો. અખરોટને ધીમા તાપે આવી રીતે સૌ પ્રથમ રોસ્ટ કરી લેશું. કોઈ પણ ડ્રાયફ્રૂટ હોય તેને ચોકલેટમાં યુઝ કરવા માટે તેને હંમેશા રોસ્ટ કરીને જ લેવા, જેના કારણે તેનો ટેસ્ટ ખૂબ જ સારો એવો આવશે અને તે ક્રન્ચી પણ બની જશે. રોસ્ટ કર્યા બાદ તમે જોઈ શકો છો કે એકદમ ક્રન્ચી થઈ ગયા છે. આ ચોકલેટ બાર પણ એકદમ પ્રાઇમ ક્વોલિટીનો છે. આની લિંક પણ તમને વિડીયોમાં મળી જશે. જો તમે ઓર્ડર કરવા માંગતા હોય તો ત્યાં ક્લિક કરીને તમે ઓર્ડર કરી શકો છો. સૌપ્રથમ ચોકલેટના આવી રીતે સ્લેબના આવી રીતે પીસીસ કરી તેને ડબલ બોઇલિંગ મેથડમાં મેલ્ટ કરીશું, અથવા તો તમે ઓવનમાં મેલ્ટ કરી શકો છો. આવી રીતે તેને મેલ્ટ કરી દેશું. આ ચોકલેટ સ્લેબ એકદમ સુગર ફ્રી છે, એટલે તેનો ટેસ્ટ કડવો આવશે. એઝ એ સ્વીટનર તમે કોઈ પણ સ્વીટનરનો યુઝ કરી શકો છો. સાકર એડ કરી શકો છો અથવા તો બ્રાઉન સુગર પણ એડ કરી શકો છો. અખરોટ ઠરી ગયા બાદ હવે તેને આવી રીતે બારીક કટકા કરી નાખશું. આવી રીતે તેના નાના એવા પીસીસ કરી લેવા. અહીં તમે જોઈ શકો છો કે ચોકલેટ બાર થોડોક જ બાકી છે મેલ્ટ થવાનો. 90% જેટલો મેલ્ટ થઈ ગયો છે. આ સ્ટેજ ઉપર આપણે તેમાં બ્રાઉન સુગર એડ કરીશું. અહીં બ્રાઉન સુગર મેં 2 સ્પૂન જેટલી એડ કરી છે. બ્રાઉન સુગર એડ કર્યા બાદ તેને આવી રીતે બરાબર હલાવી દેવું, જેથી કરીને બ્રાઉન સુગર પણ તેમાં મેલ્ટ થઈ જશે. ચોકલેટ મેલ્ટ થઈને રેડી થઈ ગઈ છે. હવે તેમાં આપણે અખરોટ એડ કરીશું. હવે આવી રીતે ચોકલેટ મોલ્ડ લઈને તેમાં અખરોટના પીસીસ એડ કરીશું. હવે તેમાં તૈયાર થયેલી ચોકલેટ એડ કરીશું. હવે તેને સેટ થવા માટે ફ્રીજમાં રાખીશું. ત્યારબાદ આ મોલ્ડમાં પણ આવી રીતે અખરોટના પીસીસ એડ કરીને તેમાં ચોકલેટને પોર કરી દેશું. હવે આ મોલ્ડને પણ સેટ થવા માટે ફ્રીજમાં રાખીશું. તમે જોઈ શકો છો કે આપણી ચોકલેટ સેટ થઈ ગઈ છે. આવી રીતે કરીને આપણે બધી ચોકલેટને ડીમોલ્ડ કરી નાખીશું.